અને મેઇન હાઇલાઇટની વાત કરી દો, માત્ર 449 રૂપિયામાં અહીંયા ડિનરમાં 151+ આઇટમ ખવડાવે છે, જેમાં મેક્સિકન, થાઈ ફૂડ, પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન, ગુજરાતી અને કાઠિયાવાડી બધી જ વસ્તુઓ આવી જાય છે, જેમાં સૂપ અને સ્ટાર્ટર્સથી લઈને ડેઝર્ટ સુધી બધી જ વસ્તુ ઇન્ક્લુડ છે. જમવાનું બધું સરસ છે અને બહુ મજા આવી. એવું થાય છે કે શું ખાઈએ અને શું ના ખાઈએ એવી થાય છે. અહીંયા પહેલાં મને મોમોઝ બહુ ફર્સ્ટ ટાઈમ જોયા મેં અનલિમિટેડ કન્સેપ્ટમાં. અચ્છા. ક્યાંય હજી સુધી મેં જેટલા બી ટ્રાય કર્યા ત્યાં મોમોઝ નથી આપતા. હા રાઈટ. અહીંયાનો ફૂડનો જે ટેસ્ટ છે એ આ એરિયામાં આવો ટેસ્ટ કોઈ જગ્યાએ નથી. અને અમે તો એવું કરીએ કે બીજું બી તમે આવી ઓપન કરો બીજી એરિયામાં તમે આ ટેસ્ટિંગ, તો અમને વધારે ગમશે. સૌથી વધારે પસંદ શું આવ્યું? Pizza and dosa and jalebi. ઓકે, So good. થેન્ક યુ. મેં પિઝા વધારે ટ્રાય કર્યા અને મંચુરિયન, અને સ્પેશિયલી તમારી સ્વીટ્સ બી બહુ સારી છે. એમાં મઠો બી ઘણો છે. મઠો પંજાબીમાં 6 જાતની સબ્જી આપીએ છીએ આપણે. પંજાબી સેક્શન પતે પછી આપણું રૂડું કાઠિયાવાડી સેક્શન અહીંયા આવે. શું વાત છે. હા, પ્યોર કાઠિયાવાડી ઓથેન્ટિક ટેસ્ટ મળશે. વાહ વાહ. નોર્થ ઇન્ડિયન ક્યુઝીમાં પંજાબી જોડે તંદૂરી રોટી જોઈએ તંદૂરી રોટી, નાન જોઈએ તો નાન, અને કાઠિયાવાડીમાં આપણે ફુલકા રોટી જે ઘરે ગરમ ગરમ આપણે બનાવીએ એ લાઈવ સર્વ કરીએ છીએ. હું તમને ચેલેન્જ મારીને કહી શકું કે અત્યાર સુધીમાં આ રીતના જે કોઈ બી કન્સેપ્ટ હોય છે ને, ત્યાં તમને કાઠિયાવાડી ભોજન આ રીતનું સાથે સર્વ કરવામાં અથવા તમને આટલા ઓપ્શન કાઠિયાવાડી ફૂડમાં ક્યાંય જોવા નહીં મળે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે અમદાવાદમાં. હું આવેલો છું જોર શોર રેસ્ટોરન્ટમાં, જે અમદાવાદના સાયન્સ સિટી રોડ ઉપર આવેલું છે. લોકેશન, એડ્રેસ બધું વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. અને મેઇન હાઇલાઇટની વાત કરી દો, માત્ર 449 રૂપિયામાં અહીંયા ડિનરમાં 151+ આઇટમ ખવડાવે છે, જેમાં મેક્સિકન, થાઈ ફૂડ, પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન, ગુજરાતી અને કાઠિયાવાડી બધી જ વસ્તુઓ આવી જાય છે, જેમાં સૂપ અને સ્ટાર્ટર્સથી લઈને ડેઝર્ટ સુધી બધી જ વસ્તુ ઇન્ક્લુડ છે. ટેબલ ઉપર પિઝા, ગાર્લિક બ્રેડ, બાર્બેક્યુ આ બધી વસ્તુ તમને ટેબલ ઉપર સર્વ કરવામાં આવે છે. હવે જાજી વાર નહીં કરીએ, ફટાફટ તમને આખી રેસ્ટોરન્ટની ટૂર કરાવી દો અને પછી આગળ તમને બધું ટેસ્ટ કરીને જણાવો. ચાલો શરૂ કરીએ. કેમ છો આનંદભાઈ? મજામાં? બસ મજામાં. ધ્રુમિલ નામ છે મારું. ઓકે, તમારું સાહેબ? યાજ્ઞિક. ઓકે, અત્યારે શું પ્રાઇસ છે આપણે ડિનરમાં? ડિનરમાં આપણે 449. ઓકે, અને જગ્યા આપણે કેટલા સિટિંગની હશે? જગ્યા આપણે 400+ સિટિંગ છે અને 14,000 સ્ક્વેર ફૂટ ટોટલ જગ્યા છે. ઓકે, અને નંબર ઓફ રેન્જ? નંબર ઓફ રેન્જ ફૂડમાં સમજી લો 150+ આઇટમ છે. ઓહો, શું વાત છે. તો હવે છે ને જાજો ટાઈમ નથી બગાડ્યો, ફટાફટ છે ને આપણે રેસ્ટોરન્ટની ટૂર કરાવી દે, કેમ કે આઈટમ તમારે જાજી છે. જાજી એટલે તમારે ટાઈમ વધારે લાગવાનો. આવો આનંદભાઈ, સૌથી પહેલાં બેલ્ટ બંધાઈ લો. આપણે અહીંયા સિસ્ટમ છે કે પહેલાં પેમેન્ટ કરીને બેલ્ટ બાંધીને અંદર શાંતિથી તમારે ખાવું એટલું પેટ ભરીને ખાઓ. ઓકે, આપણી ટેગલાઈન જ છે જમકે ખાઓ. ઓકે, વાહ. આપણે આ સ્ટાર્ટિંગના વેલકમ ડ્રિંકમાં મોકટેલ રાખેલા છે 2 ટાઈપના. ઓકે, સ્પાઇસી મેંગો છે અને બ્લુ લગૂન છે. ઓકે. વેલકમ ડ્રિંક કર્યા પછી આપણે જઈશું સૂપ તરફ. સૂપમાં 3 સૂપ છે. ક્રીમ ઓફ ટોમેટો છે, વેજ મંચાઉ છે અને મેક્સિકન ટોર્ટિલા છે. આ 3 સૂપ આપણે સ્ટાર્ટિંગમાં રાખ્યા છે. બરાબર. અને લાસ્ટમાં એ સાઉથ ઇન્ડિયન માટે સંભાર છે. એટલે સાઉથ ઇન્ડિયનનો સેક્શન ત્યાં છે. એ તમે ઇડલી, મેંદુવડા, ઢોસા લો તો એની જોડે સંભાર અહીંથી લઈ લેવાનો. બરાબર. એ સેલ્ફ સર્વિસમાં. ઓકે. આપણે સૂપનું પત્યા પછી આપણે આવીશું ચાટ તરફ. બાસ્કેટ ચાટ છે, પાણીપુરી છે, દહીંપુરી છે, સેવપુરી છે, ભેળ છે. પછી પાણીપુરી માટે 2 જાતના પાણી છે. એ તમારે જે લેવું હોય બધું અહીંથી સેલ્ફ સર્વિસ તમે લઈ શકો છો. ચાટ પત્યા પછી આપણે આવશે ચાઇનીઝ ક્યુઝિન આવશે. બરાબર. ક્રિસ્પી પોટેટો છે, પનીર ચીલી છે, મંચુરિયન છે, સિંગાપુરી નૂડલ્સ છે, હક્કા નૂડલ્સ છે, બધા ચાઇનીઝ સ્ટાર્ટર છે અહીંયા, ચાઇનીઝ રાઈસ ને બધું એ રીતે. પછી આપણે નવી વેરાયટીમાં જે કોઈ નથી આપતું એ આપણે મોમોઝ બી અનલિમિટેડમાં આપીએ છીએ. અચ્છા, અનલિમિટેડ મોમોઝ. ઓકે, એમાં બી 2 લાગે છે. હા, 2 ટાઈપ ઓફ મોમોઝ છે, ફ્રાય મોમોઝ છે અને સ્ટીમ મોમોઝ છે. ઓકે, પછી આ ચટણી છે ને? આ મોમોઝ માટે ચટણી છે. ઓકે, અહીંથી સાઉથ ઇન્ડિયન. હા, સાઉથ ઇન્ડિયન સેક્શન છે. ઓકે, એમાં મેંદુ વડા છે, ઇડલી છે, ઉત્તપમ છે, મૈસૂર ઢોસા છે, મસાલા ઢોસા છે,
પ્લેન ઢોસા છે અને ચોકલેટ ઢોસા બી આપણે આપીએ છીએ જે છોકરાઓને મજા આવે ચોકલેટ મજા આવે. ઓકે. અને એની આ ચટણી છે કોકોનટ. હા આ આપણે સાઉથ ઇન્ડિયન માટે ચટણી છે કોકોનટ ચટણી. Okay. અને આમાં ગાર્લિક ચટણી બી છે. અચ્છા. હા એ આપણે ત્યાં કોલ્ડ સલાડમાં મૂકેલી. ઓકે. બરાબર એના પછી આવશું આપણે પાસ્તા તરફ. પેસ્ટો પાસ્તા છે, અલ્ફ્રેડો પાસ્તા છે, અરેબિટા પાસ્તા છે જે છોકરાઓને અત્યારે પાસ્તામાં વધારે મજા આવતી હોય છે. એના પછી આ બાર્બીક્યુ સેક્શન છે પણ એ આપણે 100 પીસ માટે અહીંયા રાખ્યું છે. બાર્બીક્યુ આપણે ટેબલ ઉપર સર્વ કરીએ છીએ. ઓકે. આ મેક્સિકન ટિક્કી છે, થાઈ કરી છે, થોડું જેને ઇન્ટરનેશનલ ફૂડ થોડું જેને જોતું હોય એના માટે આપણે રાખ્યું. ફ્રેન્ચ ફ્રાય ને એવું બધું જે છોકરાઓને અત્યારે મજા આવતી હોય છે. નોર્થ ઇન્ડિયન ક્યુઝિન મેઇન કોર્સ જે તમે કહેવાય બરાબર. પંજાબી સેક્શન છે અહીંયા. પંજાબીમાં 6 જાતની સબ્જી આપીએ છીએ આપણે. પનીર લવાબદાર છે, પનીર ટકાટક છે, પનીર બટર મસાલા છે, વેજ મહારાજા છે, વેજ મક્ખનવાલા છે અને નવરત્ન કોરમા. આ ટોટલ 6 સબ્જી આપણે પંજાબીમાં આપીએ છીએ. બરાબર. એમાં જૈન સબ્જી પણ અવેલેબલ છે. પંજાબી સેક્શન પત્યા પછી આપણું રૂડું કાઠિયાવાડી સેક્શન અહીંયા આવે. શું વાત છે. હા પ્યોર કાઠિયાવાડી ઓથેન્ટિક ટેસ્ટ મળશે. વાહ વાહ. એમાં શું એમાં લસણિયા બટેકા છે, સેવ ટમેટા છે, રીંગણનો ઓળો છે, ભીંડાનું શાક છે, આપણા ગુજરાતી દાળ ભાત છે, ગુજરાતી કઢી ખીચડી છે. વાહ વાહ. અને કોઈ વડીલ આપણે આવ્યો હોય તો એને સાદું આપણે ઘરે ટીંડોળાનું શાક કે એવું કંઈ બનાવતા હોય તો સાદું શાક બી આપણે રાખીએ છીએ કે એમને વધારે મસાલાવાળું નહીં એમ. ટૂંકમાં કોઈ સૌરાષ્ટ્ર બાજુથી આવે તો એને બી મજા આવી એને બી મજા આવી જાય. વાહ વાહ. આ આપણે સ્વીટમાં આવે આપણો દેશી હલવો યસ પ્યોર ઘીમાં. વાહ વાહ. પછી ગુલાબ જાંબુ અને જલેબી. ઓકે. જલેબી લાઈવ બનાવો. જલેબી લાઈવ. હા જેટલી જરૂરિયાત છે એટલી જ મૂકી નહીં રાખવાની, ગરમ ને લાઈવ ખવડાવો. વાહ વાહ. ઓકે. અહીંયા આપણે બિરયાની સેક્શન છે ટોટલ. હૈદરાબાદી બિરયાની, કાશ્મીરી પુલાવ છે, દમ બિરયાની છે. એ આવશે દાલ મખની અને પંજાબી દાલ જે દાલ તડકા કહીએ ને આપણે એ રીતે. અને છેલ્લે આવશે આપણું જે દેશી ગુજરાતમાં બધે ચાલે પુલાવ અને પાઉંભાજી. યસ યસ યસ. આપણે 21+ આઈટમ છે કોલ્ડ સલાડમાં. એમાં ટોટલી ઇન્ટરનેશનલ ને આપણા દેશી સલાડ બધા એમાં આવી ગયા. ફ્રૂટ સલાડ લઈ લો, રશિયન સલાડ લઈ લો, ટોટલી સલાડ આમાં કોલ્ડ સલાડ આમાં બધા આવી ગયા. અને આપણે કાઠિયાવાડી જોડે તમારે અથાણા ખાવા હોય તો 5 જાતના અથાણા બી આપણે. બરાબર. બાકી બધી ચટણી ને એ બધું. હા બધી ચટણીઓ છે. ઓકે. આપણે છાશ પણ 2 પ્રકારની આપીએ છીએ. જેને મસાલાવાળી પીવી હોય મસાલાવાળી અને સાદી છાશ પીવી હોય સાદી છાશ. અને આપણું ઉનાળાનું ફેવરેટ આપણો કેરીનો રસ. કેરીનો રસ. વાહ વાહ. એના પછી આવશે શ્રીખંડ અને મઠ્ઠો. વાહ વાહ. એમાં બે અનલિમિટેડમાં. એમ. હા આ ઉપરાંત આપણે ટેબલ ઉપર બાર્બીક્યુ છે, તંદૂરી પ્લેટર છે, એમાં હરાભરા કબાબ છે, પનીર છે, એ બધું આપણે ટેબલ ઉપર સર્વ કરીએ છીએ. પીઝા છે 3 ટાઈપના, ગાર્લિક બ્રેડ છે, નોર્થ ઇન્ડિયન ક્યુઝીમાં પંજાબી જોડે તંદૂરી રોટી જોઈએ તંદૂરી રોટી, નાન જોઈએ તો નાન, અને કાઠિયાવાડીમાં આપણે ફુલકા રોટી જે ઘરે ગરમ ગરમ આપણે બનાવીએ લાઈવ સર્વ કરીએ છીએ. એના પછી આપણે 4 કોલ્ડ ડ્રિંક છે અનલિમિટેડ. સ્લાઇસ છે, મિરિન્ડા છે, માઝા છે, પેપ્સી છે, એ બધું આપણે અનલિમિટેડ છે કોલ્ડ ડ્રિંકમાં. ઓકે. બરાબર. અને હવે આપણે જઈશું બેન્ક્વેટ તરફ જ્યાં આપણે ટોટલી બધી પાર્ટી ઓર્ગેનાઇઝ કરીએ છીએ. ઓકે. આ આપણો બેન્ક્વેટ હોલ છે. આમાં આપણે નાની મોટી બર્થડે પાર્ટી તમારે કરવી હોય, કોર્પોરેટ પાર્ટી કરવું હોય, ગેટ ટુગેધર કરવું હોય, બેબી શાવરનું ફંક્શન કરવું હોય, એન્ગેજમેન્ટ ફંક્શન કરવું, ટોટલી ફંક્શન આપણે આમાં થઈ જશે. કેટલા માણસોનું ફંક્શન થઈ? આ ટોટલી 130 માણસ ઉપરનું છે. અને આપણું સિટિંગ એરિયા મેં તમને કીધું તો 400 માણસ ઉપરનો છે. એટલે વધારે માણસનું કરવું હોય તો બી કોઈ ઇસ્યુ નથી. અહીંયા ફંક્શન કરીને બહાર જમવા બેસી શકે છે. ઓકે. બરાબર. અને આ હોલ આપણે 130ની કેપેસિટીનો છે. ઓકે. થેન્ક યુ સાહેબ. હવે જમવાની મજા લઈ. આવો જમી આવો. આજ શું અંકલ તમારું નામ? રશ્મિકાંત પટેલ. અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? ફર્સ્ટ ટાઈમ આવ્યો. શું વધારે મજા આવી જમવામાં? મને જમવાની ખરેખર બધી વસ્તુ સારી લાગી છે. ઓકે. એમાં ખાસ કરીને પાસ્તા છે, પીઝા બી સરસ છે. એ બધી વસ્તુ વધારે પસંદ? ઘણી સારી લાગી. ઓકે. એમાં મઠો બી ઘણો સારો. મઠો. અચ્છા. શું નામ તમારું? પ્રાંશી. ઓકે. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? હા. શું વધારે પસંદ આવ્યું? એસ્પેશિયલી પીઝા, મંચુરિયન અને બધી જ આઈટમ બહુ સારી છે. ઓકે. બીજા લોકોને રિકમેન્ડ કરવા જેવું છે? હા શ્યોર 100%. ઓકે. થેન્ક યુ. શું નામ સાહેબ તમારું? મારું નામ સુધીર પટેલ. ઓકે. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? આ ફર્સ્ટ ટાઈમ આવ્યા અહીંયા. શું ટ્રાય કરી? ટાઈમમાં તો બધું ઓલમોસ્ટ ફૂડ કર્યું છે. અહીંયાનો ફૂડનો જે ટેસ્ટ છે એ આ એરિયામાં આવો ટેસ્ટ કોઈ જગ્યાએ નથી ઓલમોસ્ટ. હા અહીંયાનું ફૂડ બહુ સારું છે. ઓકે. અને અમે તો એવું કરીએ કે બીજું બી તમે આવી ઓપન કરો બીજી એરિયામાં તમે. ઓકે. આ ટેસ્ટિંગ. ઓકે. તો અમને વધારે ગમશે. ઓકે. શું નામ બેન તમારું? મોક્ષા. ઓકે. આની પહેલાં અહીંયા આવેલા છો? નહીં ફર્સ્ટ ટાઈમ છે. ઓકે. બધા ગ્રુપમાં આવેલા છો? હા કિટી એકચ્યુઅલી અમારી કિટી છે. ઓકે. કેવો રહ્યો અનુભવ?
ટુ ગુડ સુપર. બધું ફૂડ સારું છે? હા, જેટલું જમે એટલું તો સારું જ છે. હજી પંજાબી સબ્જી બાકી છે. ઓકે. અત્યારે સૌથી વધારે પસંદ શું આવ્યું? પિઝા એન્ડ ઢોસા. ઓકે. મેઇન કોર્સ બાકી છે? મેન કોર્સ બાકી છે. ઓકે. એન્ડ જલેબી. ઓકે. ટુ ગુડ. થેન્ક યુ. શું નામ બેટા તારું? મારું નામ શ્લોક છે. ઓકે. અને શું વધારે પસંદ આવે છે જમવામાં? મને સૌથી વધારે તો જે ડ્રેગન પોટેટો હતા એ ભાવ્યા. ઓકે. અને ઓલ ઓવર બધી વસ્તુઓ કેવી લાગી? સારું ટેસ્ટ હતું બધાનું. ઓકે. થેન્ક યુ. વેલકમ. આપણે ટેબલ ઉપર જે સર્વ થાય છે ને એ બધી વસ્તુઓ અત્યારે અહીંયા બતાવી દઉં. જો આવી રહી કુલચા છે, રોટી છે, નાન છે, આ બાર્બેક્યુ છે અને તંદૂરી પ્લેટર બે મિક્સમાં છે અને આ ફુલકા રોટી. હું તમને ચેલેન્જ મારીને કહી શકું કે અત્યાર સુધીમાં આ રીતના જે કોઈ બી કન્સેપ્ટ હોય છે ને ત્યાં તમને કાઠિયાવાડી ભોજન આ રીતનું સાથે સર્વ કરવામાં અથવા તમને આટલા ઓપ્શન કાઠિયાવાડી ફૂડમાં ક્યાંય જોવા નહીં મળે. પિઝા, મેક્સિકન, થાઈ ફૂડ, આની સાથે કાઠિયાવાડી ફૂડમાં બહુ લિમિટેડ ઓપ્શન હોય છે. જે લોકો સૌરાષ્ટ્ર બાજુના અહીંયા અમદાવાદમાં રહેતા હોય એના માટે આ બેસ્ટ જગ્યા છે એમ કહું તો ચાલે. કાઠિયાવાડી ફૂડ એમ જો પસંદ હોય ને તો. પછી આ પિઝા આવી ગયા છે, ગાર્લિક બ્રેડ આવી ગઈ છે. સૌથી વધારે રિવ્યૂ આવ્યા છે એ મઠા અને શ્રીખંડના. તેમાંથી આપણે એક ડ્રાયફ્રૂટવાળો મઠ્ઠો લઈ લીધો છે સાથે જમવા માટે. અને હું સમજી શકું છું કે વિડીયો બહુ લેન્ધી થઈ ગયો છે. મેં ટોટલી વસ્તુની માહિતી આપવાની કોશિશ કરી છે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો આ માહિતીને પ્લીઝ વધુ શેર કરજો. આ જો 4 ટાઈપના કોલ્ડ્રિંક છે એ પણ મેં અત્યારે રાખી દીધા છે કે તમને લોકોને આઈડિયા આવે થોડોક. હવે હું આગળ છે ને જમવાની મજા લઉં છું. જો આ ટેસ્ટ કરીને હજી બધું બતાવીશ ને તો વિડીયો આનાથી ડબલ મોટો થઈ જશે. અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. અમદાવાદમાં જે લોકો રહેતા હોય આ એક નવી જગ્યા ચાલુ થઈ છે 1 મહિના પહેલાં. વિડીયોને વધુ શેર કરી દેજો. આ જગ્યાએ આવીને ફટાફટ તમે લોકો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અહીંયા આવીને આ ભોજનની માણો અને વિડીયોને એક લાઇક આપી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.